विद्यार्थियों धोरण चार आसपास में हम आप स्वाध्याय पुति में लखाशु प्रकरण नंबर 16 काम महीनों पूर्ण करी है। हमें आप स्वाध्याय पुति में लखाशु तो नीचेना दरेक प्रश्नों उत्तर माटे आपेला विकल्पों में साचो विकल्प शोधी क्रम अक्षर प्रश्न ने सामने आपेला कोष्टक में लखो। नीचेना माथी कयु पक्षी घर में मारो बनावे छे? ब चकली। कयु पक्षी मारो बनावतु नथी? तो क कोयल। पक्षीओ ईंडा मूक्या पछी ईंडा ने शू करे छे? तो ड सेवे छे। पत्थरोनी वच्चे जग्या मां कयु पक्षी मारो बांधे छे? ब देवचक्की। कयु पक्षी खूबज मधुर रीते गाय छे? अ कोयल। कयु पक्षी सुंदर गुंथरी वाळो मारो बनावे छे? ब सुंगरी। कया पक्षी नी चांच लाल रंगनी होय छे? ड पोपट। योग्य शब्द वडे नीचेना दरेक विधान में खाली जग्या पूरो। खाली जग्या पक्षी पांदरा सीवी ने मारो बनावे छे? दर्जीडो। खाली जग्या पक्षी वृक्षना थर में कानू पाड़ी मारो बनावे छे? कंसारो। कोयल पोताना ईंडा खाली जग्याना माळा में मूके छे? कागड़ा। खाली जग्या पोतानो माळो वृक्ष पर ऊंचे बनावे छे? कागड़ो। खाली जग्याए आपनो राष्ट्रीय पक्षी छे? मोर। गुटुरगु अवाज करतु पक्षी खाली जग्या छे? कबूतर। चाच वडे वृक्षना थर में कानू पाड़ी जीवजंतुओ खानार पक्षी खाली जग्या छे? लक्करखोर। प्रश्न नंबर 3 नीचेना विधानों में साचा विधानों सामे साचानी अने खोटा विधानों सामे खोटानी निशानी करो। मोरना माथा पर कलगी होय छे? साचू। चकली झाड़नी बखोल में मारो बांधे छे? खोटू। कागड़ो मारो सरकेला तार तनखेला बनेलो होय छे? साचू। तो ईंडा मुक्या पहला पक्षी मारो बनावे छे? ईंडा साचू। पोपट आपनु राष्ट्रीय पक्षी छे? खोटू। बतकना पगना पंजा चामड़ी वडे जोड़ायेला होय छे? साचू। खिसकोली आगना दांत जीव पर्यंत वध्या करे छे? साचू। बंद व्यस्ता जोड़का रस्तो विभाग अने विभाग ब। दर्जीडो तो ई आवशे पांदरा सीवी ने मारो बनावे छे। मोर ड आवशे रंगबेरंगी पीछा। कबूतर ब आवशे उज्जर मकान में मारो बनावे छे। कोयल अ आवशे बीजाना माळा में ईंडा मूके छे। प्रश्न नंबर 5 में माग्या मुजब उत्तर लखो। माग्या मुजब दरेकना बे नाम लखो। जीवात अने दाना चंता पक्षीओ चकली अने काबर। विशिष्ट प्रकारनो मारो बनावता पक्षीओ दर्जीरो अने सुग्री। वृक्षना थरमां कानू पाड़ी मारो बनावनार पक्षी कंसारो अने लक्करखोर। लांबा अने तीक्ष्ण राक्षी दांत धरावता प्राणीओ वाघ अने सिंह। नहोरवाड़ा पंजा धरावता पक्षीओ गरुड़ अने बाज। लांबी चाँचवाड़ा पक्षीओ लगलो अने सारस। पक्षीओना पंजाना चित्र जोई तेना उपयोग लखो। पानी में तरवा माटे वृक्षनी डाळीओ पकड़वा खोराक झड़पती शिकार करवा माटे जमीन पर चालवा वृक्ष पर चढ़वा। पक्षीओनी चाचना चित्र जोई तेना उपयोग लखो। मांस फाड़वा अने खावा वृक्ष थर अने लाकड़ानो कानू पाड़वा। तीजामां फूलोनो रस चूसवा। सातमा चौथा में छीछरा पानी अने कादोमांथी नाना जीवजंतुओ शोधवा बीज तोड़वा अने वटवा घनी बधी जातना खोराक कापवा अने खावा। प्रश्न नंबर 6 नीचेना प्रश्नों उत्तरे एक बे वाक्य में लखो। पक्षीओ मारा केम बनावे छे? पक्षीओ ईंडा मूक्या अने बच्चानी सुरक्षा माटे बारो बनावे छे। पक्षीओ तेमना बच्चाने शू खवड़ावे छे? पक्षीओ तेमना बच्चाने विविध प्रकारना जीवजंतुओ रोटलीना टुकड़ा अनाजना दाना वगैरे खवड़ावे छे। मारो सानो बनेलो होय छे? मारो घासना सूका तनखला सरकेरा अने तारना टुकड़ानो बनेलो छे। कागड़ो मारामां कई कई वस्तुओ लावे छे? कागड़ो मारामां बच्चाने खवड़ावा माटे नाना नाना जीवजंतुओ रोटली ई टुकड़ा अने अनाजना दाना लावे छे। केटला दिवसो पछी बच्चा मारो छोड़ी दे छे? बच्चा लगभग एक महीना पछी मारो छोड़ीने उड़ी जाए छे। देवचकली तेनो मारो सामाती बनावे छे। देवचकली तेनो मारो घास नरम डाळीओ मूर ऊन वार अने पिंजलाना रूमांथी बनावे छे। दर्जीरो पोतानो मारो केवी रीते बनावे छे? दर्जीरो पोतानो मारो बे पांदराओ सीवीने जाळीઓમાં બનાવે છે। તેને બનાવેલા પાંદરાની જાળીઓ ઈંડા મૂકે છે। પક્ષીઓના ઈંડા અને મારાના દુશ્મનો કોણ કોણ છે? કાગડાઓના અને ખિસકોલી સોરી
મારાઓના દુશ્મનો છે, આ બધા ઈંડા ચોરી કરીને તકો શોધવા હોય છે. ઈંડા સેવા એટલે શું? પક્ષી મારામાં તેના મૂકેલા ઈંડા પર બેસે છે, ગરમી તથા હૂંફ આપે છે, જેથી ઈંડામાંથી બચ્ચા જન્મ આપે છે અને ઈંડા સેવા કરે છે, ઈંડા સેવે છે. મારા છોડ્યા પછી પક્ષીઓ કઈ કઈ જગ્યાએ રહે છે? મારો છોડ્યા પછી પક્ષીઓ વૃક્ષ પર, પાણીમાં, પાણીની નજીક કે જમીન પર જેવી વિવિધ જગ્યાઓ પર રહે છે. માણસને કુલ કેટલા દાંત હોય છે? માણસને કુલ 32 દાંત હોય છે, જો કે કેટલાક માણસોને પૂરેપૂરે 32 દાંત હોતા નથી. સાપ પોતાના દાંત વડે શું કરે છે? સાપ પોતાના વાંકા અને તીક્ષ્ણ દાંત વડે ડંખ મારે છે અને શિકારને પકડે છે. દાંત વડે પોતાનો ખોરાક ચાવતો નથી. દુધિયા દાંત એટલે શું? નાના બાળકને આવતા શરૂઆત દાંતને દુધિયા દાંત કહે છે. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તમારા મોંમાં એક પણ દાંત નથી, તમે કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકો છો? મારા મોંમાં એક પણ દાંત નથી, દાંત ન હોય તો હું પ્રવાહી પ્રકારની વસ્તુઓ તથા જે મૂલ્યાયમ અને દાંત વગર પહેરાથી ચાવી દબાવી શકાય તેવા ખોરાક ખાઈ શકીએ. દાખલા તરીકે દાળ ભાત, શીરો, રબડી, જ્યુસ તથા મોસંબી, નારંગી, ચીકુ, પપૈયું, ફળ ખાઈ શકીએ છીએ. ગરડા માણસોને દાંત હોતા નથી, તેવા કયા પ્રકારની વસ્તુઓ ખાઈ શકતા નથી? મારા દાદા દાદીને દાંત નથી રહ્યા, તેમના પાસેથી જાણવા મળ્યું કે તેઓ સિંગ, ચણા, બાજરીનો રોટલો, ભાખરી, ફરસી, પૂરી, કાચા ફળ, ફરાદી, ચૂકો, સૂકો, માવો, સલાડ, પાપડ વગેરે કઠણ પાકની ચીજવસ્તુઓ ખાઈ શકતા નથી. કોયલ પક્ષી વિશે 2-3 વાક્ય લખો. કોયલ ખૂબ જ મજાનો પોતાનો માળો બનાવતી નથી, તેનો માળો કાગડો બનાવે છે. કાગડા માળામાં મૂકે છે, કાગડો પોતાના સાથે તેના ઈંડા સેવે છે. કોયલનો રંગ કાળો હોય છે. સુંગરીના માળાની વિશેષતા છે, સુંગરી પક્ષીઓમાં નર સુંગરી ખૂબ જ સુંદર માળાઓ બનાવે છે. તે તનખલાઓને ગૂંથીને ઝાડની ડાળીઓ લટકતો માળો બનાવે છે. તેને માળો મદારીની બીન જેવો આકારનો હોય છે. માદા સુંગરી બધા જ માળાઓ જોવે છે અને બધાથી સારો માળો પસંદ કરે છે અને તેના ઈંડા મૂકે છે. પક્ષીઓના જીવનમાં કઈ કઈ કસોટીઓ હોય છે? પોતાની જાતને મુશ્કેલીથી બચાવવા, ખોરાકની શોધ કરવી, માળો બનાવવો, ઈંડાઓ સેવવા અને બચ્ચાઓને સાવચેતીથી ઉછેરવા વગેરે બાબતોમાં પક્ષીઓના જીવનમાં કસોટી હોય છે. પક્ષીઓમાં પંજામાં કઈ કઈ વિવિધતા હોય છે? દરેક પક્ષીના પંજા એક સરખા હોતા નથી. પંજામાં ઉપયોગની દ્રષ્ટિએ તેના વિવિધતા જોવા મળે છે. કેટલાક પક્ષીઓના પંજા આંગળીઓની જેમ જુદા હોય છે, જ્યારે કેટલાક પક્ષીઓ પંજા આંગળીઓના ચામડી સાથે જોડાયા છે. કેટલાક પક્ષીઓ પંજા ટૂંકા હોય છે તો કેટલાક પક્ષીઓના પંજા લાંબા હોય છે. કેટલાક શિકારી પક્ષીઓને પંજા મજબૂત અને નહોરવાળા હોય છે. પક્ષીઓ પંજાઓનો શું ઉપયોગ કરે છે? પાણીના તરવા માટે દાંત, બતક જમીન પર ચાલવા માટે દાંત, કબૂતર કાદવમાં ચાલવા માટે દાંત, બગલા મજબૂત નહોરવાળા પંજા શિકારને દબાવવા, પકડીને ઉડવા માટે દાંત, ગરુડ બાજ ખોરાકને પકડી રાખવા માટે દાંત, સમરી બાજ ઝાડની ડાળી પર બેસવા માટે, દાદા કે કાગડો. પક્ષીઓની ચાંચમાં કઈ વિવિધતા હોય છે? દરેક પક્ષીની ચાંચ એક સરખી હોતી નથી. ઉપયોગની દ્રષ્ટિએ તેના વિવિધ જોવા મળે છે. કોઈ પક્ષી ચાંચ ટૂંકી છે તો કોઈ પક્ષીની ચાંચ લાંબી છે. કોઈ પક્ષીની ચાંચ ચપટી છે તો કોઈ પક્ષીની ચાંચ વાકી છે. પક્ષીઓ ચાંચનો ઉપયોગ કરે છે, ખોરાકને પકડીને ખાઈ શકે છે, ખોરાક લાવીને પોતાના બચ્ચાને ખવડાવવા, વસ્તુને તોડવા માટે, દાખલા તરીકે પોપર શિકાર પકડીને દબાવીને મારવા માટે, બાજ ગરુડ પાણી અને કાદવમાં ખોરાકની શોધખોળમાં, દાખલા તરીકે બગલો ખોરાકને ચીરવા માટે, તથા સમડો પાંદરા દોરા તનખલા પકડી લાવી મારો માટે, દાખલા કે દરજીરો જમીન ખોદવા તથા વૃક્ષના કરચવા માટે, દાખલા કે લક્કરખોર ફૂલોના રસ ચૂસવા માટે, દાખલા કે હમિંગ ગનબર. તો એ આગળ પકડન પૂરું થાય છે. વિદ્યાર્થીઓ પ્રવૃત્તિમાં શું કરવાનું છે તમને હું કહી દઉં છું. તમે જોયું કે પક્ષીઓ કેવી રીતે જુદી જુદી વસ્તુઓથી પોતાનો માળો બનાવે છે. તેમાંથી વસ્તુઓનો ઉપયોગ કરી માળો બનાવો અથવા દોરો, કાગળનું નાનું પક્ષી બનાવી માળામાં મૂકો. તમારા દાંત ન હોય તો કેવા લાગો નીચે મોક્ષના ચિત્રો દોરો અથવા ચિત્રો મેળવીને લખો. બરાબર, તમારા વિસ્તારમાં સામાન્ય રીતે દેખાતા પક્ષીનું ચિત્ર દોરો. તેના શરીરમાં ભાગોમાં 3 નિર્દેશ કરો. હોટ પ્રશ્નોમાં કાગડો પોતાનો માળામાં કયા પક્ષીના ઈંડા સેવે છે? કોયલ. ક આવશે. જૂના અને ઉજ્જૈન મકાનો પોતાનો માળો બનાવનાર પક્ષી કયું છે? કબૂતર. કયા પાણીના દાંત વાંકા અને તીક્ષ્ણ હોય છે? સાપ. તો વિદ્યાર્થીઓ એક પ્રકરણ પૂરું થાય છે. તમારે 4 આસપાસની સ્વાધ્યાય પોથીમાં પેજ નંબર 25 થી
सॉरी पेज नंबर 26-31 सुधी तमारे लखवानु छे स्वाध्याय पोथी में। तो अल्लाह हाफिज। तमारे पेज नंबर 26-31 सुधी तमारे लखवानु छे। अल्लाह हाफिज़।